ધાનેરાની રામચંદ્ર સ્વરાજ હોસ્પિટલમાં કોરોનાની મહામારી દરમિયાન લોકોને સેવા મળી રહે તે માટે દાતાઓ દ્વારા દાન આપી હોસ્પિટલને ફરી ધબકતી કરવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. ધાનેરા ધારાસભ્યના પુત્ર અમૃતભાઈ પટેલની અર્થાંગ મહેનતથી હોસ્પિટલને 35 જેટલી ઓક્સિજનની સિલિન્ડર બોટલ આપવામાં આવી. અત્યારે કોરોનાની મહામારી તે લોકોનું જીવન અસ્તવ્યસ્ત બની ગયું છે અને સરકારી તેમજ પ્રાઇવેટ સમગ્ર હોસ્પિટલો દર્દીઓથી ઉભરાયેલી જોવા મળી રહી છે. પરંતુ દર્દીઓને પૂરતી સારવાર ન મળતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તો બીજી તરફ કેટલાક દર્દીઓને પૂરતી સારવાર ન મળતા મોતને પણ ભેટે છે. સરકાર દ્વારા પણ લોકોને સારવાર મળી રહે તે માટે વિવિધ જગ્યાઓ પર કોવિડ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. હવે જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરાની, તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં પણ સરકાર દ્વારા ધાનેરાની RS હોસ્પિટલમાં કોવિડ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટરશ્રીએ મુલાકાત પણ લીધી હતી. હોસ્પિટલમાં પૂરતી સુવિધા ન મળતા હોસ્પિટલના ટ્રસ્ટીઓ પણ મુશ્કેલીમાં મુકાયા, ત્યારે હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે આપની યથાશક્તિ પ્રમાણે દાન આપી ધાનેરાની RS હોસ્પિટલમાં પૂરતી સાધન સામગ્રી વસાવી શકીએ કે જેથી કોરોના મહામારી દરમિયાન હોસ્પિટલમાં આવતી દર્દીઓને સારવાર કરી શકાય અને કોઈ દર્દીનું મોત ન થાય તે માટેની પણ તકેદારી રાખી શકાય. અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે કેટલીક હોસ પિટલના ડૉક્ટરો દ્વારા દર્દીઓને ખુલ્લેઆમ લૂંટવામાં આવી રહ્યા છે, ત્યારે તેની RS હોસ્પિટલમાં નજીવા દરે દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે, ત્યારે લોકોએ પણ દાનની સરવાણી વહાવવાની શરૂ કરી છે. ધાનેરાના ધારાસભ્ય નાથાભાઈ પટેલના પુત્ર અમૃતભાઈ પટેલ દ્વારા પણ હોસ્પિટલને ઓક્સિજનના 35 જેટલા સિલિન્ડર આપવાની મહેનત કરી પોતાની માનવતા બતાવી છે, ત્યારે ધાનેરાના લોકોએ પણ ધાનેરાના ધારાસભ્યના પુત્રની કામગીરીને બિરદાવી છે. સુરેશ ગજ્જર, ZSTV, ધાનેરા.